ગુડ મોર્નિંગ સ્ટુડન્ટ. આપણે ગયા વખતના લેક્ચરની અંદર આપણે જોયું હતું એક્ટિવ અને પેસિવ. એમાં સૌપ્રથમ આપણે ફરીથી શીખવાડ્યું હતું કે ભાઈ એક્ટિવ કોને કહેવાય અને પેસિવ કોને કહેવાય, અને એના પછી આપણે નિયમો પણ જોયા હતા. ત્યારબાદ આપણે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ એનું પણ એક્ટિવ અને પેસિવ આપણે શીખી ગયા છે. આજે આપણો ત્રીજો પાઠ છે. તો એમાં આપણે જે આપણને સિમ્પલ પાસ્ટ ટેન્સ એટલે કે સાદો ભૂતકાળ એનું આપણે બનાવવું છે એક્ટિવ અને પેસિવ. તો મિત્રો એક વસ્તુ ધ્યાન રાખીશું કે સાદો વર્તમાન કાળ હતો એ ખબર કઈ રીતે પડી આપણને, તો વાક્યની અંદર ક્રિયાપદ જે છે એને s અથવા es હતું. જ્યારે અહીંયા તમે જોશો પાસ્ટ ટેન્સ ની અંદર તો એ જે ક્રિયાપદ આપેલું છે એ ક્રિયાપદને અહીંયા ed પ્રત્યય લાગે છે. તો ઘણી વખત ed પ્રત્યય d પ્રત્યય આવા પ્રત્યય લાગેલા હોય છે. તો દોસ્તો એના પરથી આપણે નક્કી કરી શકીએ છીએ કે આ સાદો ભૂતકાળ છે. તો સાદો ભૂતકાળ કેવી રીતે ખબર પડશે, તો ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ આપેલું હોય તો એના ઉપરથી આપણે નક્કી કરી શકીશું. ત્યારે પેસિવ ની વાક્ય રચના છે. તો પહેલા મૂકવાનું છે કર્મ, was there, ક્રિયાપદનું ભૂતકૃદંત, by અને કર્તાની કર્મ વિભક્તિ, જે આગળ પણ આપણે શીખી ગયા. વર્તમાન કાળમાં શું હતું મિત્રો, અહીંયા એની સાથે હતું એની જે ખાલી તમારે was અને were જ કરવાનું છે. ઓકે, તો આપણે સેન્ટેન્સ જોઈશું. અહીંયા આપ્યું છે I accepted the money. તો આને આપણે કહીશું કર્તા, આ છે તમારું ક્રિયાપદ અને આ છે તમારું કર્મ. કર્મ એટલે ઓબ્જેક્ટ. તો આપણે નિયમ પ્રમાણે અહીંયા વાત કરી છે કે કર્મ મૂકો, તો આપણે કર્મ શું મૂકી દઈશું અહીંયા આપણે the money. હવે તમારે યાદ રાખવાનું મની એકવચન કે બહુવચન, તો એકવચન થાય છે. તો માટે અહીંયા આપણે મૂકીશું was મૂકીશું મિત્રો. શું મૂકીશું? was. એના પછી ક્રિયાપદનું ભૂતકૃદંત, તો એનું એક છે ભૂતકૃદંત accepted, accepted એનું એ જ મૂકવાનું છે. ખ્યાલ ગયો? એના પછી આપણે મૂકીશું નિયમ પ્રમાણે by કર્તાની કર્મ વિભક્તિ. તો કર્તા કોણ આપે છે મિત્ર? I. આપણે જોયું તો આગળ I નું me, we નું us, you નું you, he નું him, she નું her, they નું them. અને નામ આપેલું હોય તો નામમાં કોઈ ફેરફાર થતો નથી. તો અહીં આપણે જોઈશું તો I નું થઈ જશે આપણને me થઈ જશે. તો પહેલું વાક્ય ક્લિયર થઈ ગયું. એ પ્રમાણે બીજું વાક્ય, તો બીજા વાક્યમાં આપણે શું કરીશું? કર્મ. તો કર્મને આપણે આગળ લઈએ. તો કર્મ કયું આપ્યું છે આપણને? the questions. questions બહુવચન છે મિત્રો. આપણે શું મૂકવું પડશે? was કે were? ઓકે, સરસ. were મૂકીશું. આપણે શું મૂકીશું અહીંયા? were મૂકી દીધું. પછી આપણે નિયમ પ્રમાણે મૂકીશું ભૂતકૃદંત. તો એનું એક છે મિત્ર ભૂતકૃદંત asked. એના પછી નિયમ પ્રમાણે by અને આ કર્તા જે આપેલો છે એ કર્તાની કર્મ વિભક્તિ મૂકવામાં આવે છે. તો અહીંયા તમે શું મૂકશો? us. તો આ પ્રમાણે આ બંને વાક્ય થયા હકારાત્મક. આગળ આપણે જોઈશું નકારાત્મક. તો નકારાત્મક પણ શું હોય છે? ખાલી was were પછી તમે નકારાત્મકમાં not મૂકી દેશો એટલે બની જશે નકાર. બીજું બધું એનું એક છે. તો જ્યાં તમને did not આપેલું હોય તો did not ને દૂર કરવાનું અને એની જગ્યાએ was અથવા were મૂકવાનું. not તો અંદર આપેલું જ છે એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. તો એ પ્રમાણે નકારાત્મક વાક્ય થયા. તો નકારાત્મક એક વાક્ય સમજાવું છું, બરાબર ધ્યાન આપશો. તો અહીંયા તમે જુઓ, આને કહેવાય કર્તા, આ કહેવાય ક્રિયાપદ અને આને કહેશો તમે કર્મ. બરાબર? કર્તા, ક્રિયાપદ, કર્મ આટલું આપેલું હોય છે તમને. તો અહીંયા કર્મ આપણે આગળ લઈ લઈશું. તો આપણે કર્મ કઈ લીધું? આપણે જાપાન. મિત્રો તમે જુઓ અહીંયા કીધું છે કે did not ની જગ્યાએ was અથવા were મૂકો અને not તો આવી જવાનું છે. તો જાપાન એક વચન કે બહુવચન? એક વચન. જાપાનો એવું કહેવાય? ના કહેવાય મિત્રો. તો જાપાન તો માટે શું મૂકીશું અહીંયા? was નકારાત્મકમાં not આપેલું જ છે એટલે આપણે અહીંયા મૂકીશું not શબ્દ. શું મૂકીશું? not. એના પછી ક્રિયાપદનું ભૂતકૃદંત. તો અહીંયા like આપેલું છે તો like નું ભૂતકૃદંત થઈ જશે liked. શું થઈ જશે? liked. ત્યારબાદ નિયમ પ્રમાણે આપણે જોઈશું પાછું by કર્તાની કર્મ વિભક્તિ. તો ચલો પાછું કર્તા કોણ આપ્યો છે? I. તો I નું શું થશે? me થઈ જશે. આ પ્રમાણે તમારે નકારાત્મક છે. એ પ્રમાણે બીજું વાક્ય આપેલું છે. તો બીજા વાક્યમાં ખાલી તમને સમજાવું છું. અહીંયા આવશે આગળ the work. શું આવશે? the work was not. આ do જે છે એ
એ ડુ નું શું થઈ જાય ડન ડી ઓ એન ઈ ડન બાય શી નું હર થઈ જશે શું થઈ જશે શી નું હર મૂકીશું આપણે ઓકે તો આ રીતે નકારાત્મક વાક્યો થાય એના પછી પ્રશ્નાર્થમાં જોઈએ પ્રશ્નાર્થ બે પ્રકારના છે કેટલા પ્રકારના બે કયા કયા તો ડીડ થી શરૂ થતા પ્રશ્નો અને WH પ્રકારના પ્રશ્નો આપણે પ્રથમ જોઈશું આપણે ડીડ થી ડીડ યુ એન્જોય ધ પાર્ટી કશું જ નથી કરવાનું ડીડ ની જગ્યાએ પાછું ઉપરની જગ્યાએ જે મૂક્યું એ પ્રમાણે ડીડ ની જગ્યાએ વોઝ અથવા વેર મૂકવામાં આવે છે પણ કોને આધારિત કર્મને આધારિત આ નહીં મૂકવાનું તો આપણે ડીડ દૂર કરી દઈએ જોજો બરાબર તો અહીં આપણે વોઝ અથવા વેર મૂકીશું પણ કર્મ કોણ છે તો કર્મ કોણ આપ્યું છે ધ પાર્ટી એક વચન માટે આપણે એ શું મૂકીશું વોઝ શું મૂકીશું વોઝ તો ડીડ ની જગ્યાએ વોઝ આવી ગયું પછી કર્મ મૂકીશું તો કર્મ કોણ છે ધ પાર્ટી તો જો થઈ ગયું કર્મની આગળ શું આવી ગયું વોઝ કર્મ આવી ગયું ક્રિયા તો ભૂતપૂર્વ મૂકીશું તો એન્જોય તો એન્જોયડ છેલ્લે આપણે નિયમ પ્રમાણે મૂકીશું બાય કર્તાની કર્મ વિભક્તિ તો કર્તાની કર્મ તો યુ ની કર્મ વિભક્તિ યુ થાય છે મિત્રો આ ખાસ ધ્યાન રાખવાનું તો અહીંયા શું કરીશું યુ નું યુ અને છેલ્લે પ્રશ્નાર્થ ચિહ્ન ભૂલવાનું નહીં અમુક લોકો દૂર કરી દેતા છે દૂર નહીં કરવાનું એવી જ રીતે મિત્રો બીજું વાક્ય જોઈશું અહીંયા શું આપ્યું ડીડ ચલો કર્મ કોણ છે ફિલ્મ્સ ફિલ્મ્સ બહુવચન ફિલ્મ્સ બહુવચન એટલે આપણે શું મૂકીશું વેર ધ ફિલ્મ્સ તો જો વેર આવી ગયું કર્મ આવી ગયું ક્રિયાપદનું ભૂતપૂર્વ તો સી નું શું થઈ જાય સીન બાય શી નું હર મૂકવામાં આવે છે તો આ પ્રમાણે બરાબર ધ્યાન રાખવાનું છે ઓકે જો ખબર ના પડે તો મને પર્સનલ પર તમે ફોન કરી શકો છો આગળ આપણે જોઈશું WH પ્રકારના પ્રશ્ન વાક્યો और WH માં તમે જોશો તો WH તો WH મૂકી જ દેવાનું છે પછી was were કોને આધારિત પાછું કર્મને આધારિત કોને આધારિત કર્મને આધારિત તો આપણે શું કરીએ અહીંયા ચલો y નું y મૂકી દીધું did શબ્દને શું કરી દેવાનું દૂર કરી દેવાનું ચલો કર્મ કોણ આપ્યું છે the later એક વચન તો એક વચન છે માટે શું was મૂકીશું મિત્રો શું મૂકીશું was તો આપણે અહીં મૂકી દઈએ was અહીં મૂકીશું the later આ કર્મની આગળ આપણે મૂકી દીધું was મૂકી દીધું તો y આવી ગયો was અથવા where આવી ગયું કર્મ આવી ગયું હવે ભૂતપૂર્વ તો send ક્રિયાપદ છે મિત્રો તો send નો ભૂતપૂર્વ થશે sent તો s e n t sent પછી મૂકીશું આપણે by અને કર્તાની કર્મ વિભક્તિ તો અહીંયા કર્તા કોણ છે I તો I નું આપણે કરીશું me અને છેલ્લે પ્રશ્નાર્થ મૂકવામાં આવે છે તો આ પ્રમાણે આ થાય તમારા WH પ્રકારના પ્રશ્ન વાક્યો લાસ્ટ પોઈન્ટ છે who તો who નું આપણે શું કરી દેવાનું છે by whom કરવાનું છે તો by whom ની વાક્યરચના પણ આપી છે પહેલા મૂકો by whom was where કર્મને આધારિત મૂકો ભૂતપૂર્વ અને છેલ્લે પ્રશ્નાર્થ મૂકવાનું છે આપણે મિત્રો તો ચલો who નું શું કરી દઉં by whom આ was અથવા where મૂકવાનું છે કોના આધારિત તો અહીંયા જુઓ તમે the first class તો એક વચન છે એટલે આપણે શું કહી દઈશું was the first class આવી ગયું અને એના બાદમાં આપણે બીજું ક્રિયાપદનું ભૂતપૂર્વ તો got નું ભૂતપૂર્વ શું થાય મિત્રો got જ થશે અને છેલ્લે પ્રશ્નાર્થ મૂકીશું આપણે એવી જ પ્રમાણે બીજું વાક્ય છે પાછું who નું શું કરી દઈશું આપણે by whom ચલો કર્મ એક વચન તો આપણે શું મૂકીશું અહીંયા was મૂકીશું આપણે મિત્રો અને carrom અને છેલ્લે આપણે મૂકીશું by અને કર્તાની કર્મ વિભક્તિ કશું મૂકવાનું નથી કેમ કારણ કે by આપણે દૂર કરી દેવાનું છે એટલે આપણે શું મૂકીશું પ્લેડ મૂકવામાં આવે છે અને છેલ્લે પ્રશ્નાર્થ મૂકીશું ઓકે મિત્રો તો આ છે તમારે સિમ્પલ પાસ્ટ ટેન્સ એનો એક્ટિવ અને પેસિવ અને ખબર ના પડે તમારે પર્સનલ પર તમે ફોન કરી શકો છો